हेलो फ्रेंड्स, आज हूँ रवामांथी बनतो एक नवो ज नास्तो लईने आवी छूं। आशा छे कि आ नास्तो तमने गमशे। तो चलो हवे एने बनावीए। एना माटे मैं अहीं एक पेन में तेल गरम मूक्युं छे। तेल गरम थाय एटले एमां आपणे राई नाखीशुं। राई थोड़ी फूटी जाय पछी एमां थोड़ी हींग नाखीशुं। अने अहीं मैं 2 लीला मरचा जे छे झीणा समारीने लीधा छे अने 1 इंच आदुनो टुकड़ो छे जेना पण मैं नाना कटका करेला छे अने 15 થી 20 मीठा લીમડાના પાન છે જેને મેં ઝીણા સમારી લીધા છે। તમારા પાન મોટા હોય તો તમે 8-10 પણ લઈ શકો છો। મારે એકદમ નાના નાના પાન હતા એટલે મેં થોડા વધારે લીધા છે। હવે આદુ અને મરચાને આપણે કાચા ન રહે એના માટે 1 થી 1.5 મિનિટ માટે આપણે સાતળી લેશું। હવે એમાં 1 ગ્લાસ પાણી નાખીશું આપણે અને પાણીને હવે ઉકળવા દેવાનું છે અને એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક અને 1 ચમચી मैं अहींया चिली फ्लेक्स लीधा है, पण तमारी पासे चिली फ्लेक्स न होय तो तमे लाल मरचू पाउडर पण लई सको छो। हवे आपणुं पाणी उकળી गयुं छे तो मैं अहींया पोणी वाटकी रवो लीधो छे जेने एक हाथे हलावता रहेशुं अने एक हाथे धीमे धीमे रवो आपणे नाखता जईशुं जेथी एमां गुटली न पड़े अने एने बराबर आपणे मिक्स करी लईशुं। तमे थोड़ीवार 2 થી 3 मिनिट पकावशो एटले आ पाणी बधुं छे ए बળી जशे। तो खास एने थोड़ी वार हलावता रहेवानुं छे अने आवी रीते आपणुं मिश्रण जे छे ए घट थई जशे। एमां पाणी न रहे त्यां सुधी आपणे एने पकाववानुं छे। हवे मैं एने एक बाउल में काढी लीधुं छे अने आवी रीतना आपणे एने थोड़ी ठंडू थवा देशुं अने पछी साव ठंडू थाय पछी हाथेथी आपणे एने आवी रीते मसळी लेवानुं छे अने एक आपणी डोनी कन्सिस्टन्सी आवे त्यां सुधी आपणे एने मसळवानुं छे। આવી રીતના લોટ જેવું થઈ જાય પછી એમાંથી આપણે નાના નાના ગોળી વાળી લેશું। અને જો તમારી ગોળી ફાટતી હોય તો આવી રીતે તમે હાથેથી થોડું મસળશો એટલે તમારી ગોટી જે છે એકદમ ગોળ આવી થઈ જશે। તો હવે આપણે બધી ગોટી વાળી લેશું। તમે જોવો છો ગોટી આપણી એવી સરસ બની છે કે તમે ઉપરથી નાખો તો એ બાઉન્સ થાય છે। હવે એ બધી ગોટીને આપણે થોડું પાણી ગરમ કરી અને વરાળથી બાફી લેવાની છે। તમે જોઈ શકો છો આપણી જે બોલ્સ છે બધા એ બફાઈ ગયા છે। તો હવે આપણે એક પેનમાં તેલ મૂકી રાઈ જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું અને અહીં મેં 2 ચમચી તલ લીધા છે અને એને બરાબર આવી રીતે મિક્સ કરી લઈશું। થોડા લીમડાના પાન નાખીશું અને અહીં મેં ટોપરાનું ઝીણો ભૂકો લીધો છે એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો લઈ શકો છો। અને અહીં મેં મેગી મસાલો લીધો છે। જો તમારી પાસે મેગી મસાલો ન હોય તો પાઉંભાજીનો મસાલો યા તો સાંભર મસાલો પણ નાખી શકો છો અને સ્વાદ પ્રમાણે થોડું નિમક નાખવાનું। આપણે બોલ્સમાં નિમક નાખ્યું છે એટલે એ પ્રમાણે જ નિમક નાખવાનું અને આપણા જે મસાલા છે એ બળી ન જાય એના માટે આપણે 1/4 કપ જેટલું પાણી નાખવાનું છે અને આપણે ખાલી મસાલા પકાવવા પૂરતું જ પાણી નાખવાનું છે અને આ મસાલા જે છે એમાં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે। તો તમે જોઈ શકો છો આપણી બોટી જે છે એ બહુ સરસ થઈ ગઈ છે। હવે આપણે આપણી બધી ગોટી એમાં એડ કરી દેશું અને મસાલાનું બરાબર કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે કરશું। પછી ઉપરથી તમે થોડું નાળિયેરનો ભૂકો અને લીલા ધાણા છે એ નાખી અને તો હવે આપણી ગોટી જે છે એ બની ગઈ છે। તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે અને ટેસ્ટી પણ એટલી જ છે। તો ફ્રેન્ડ્સ તમે એકવાર બનાવજો અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઇક શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન જે છે એ તમને મળી રહે। તો ફ્રેન્ડ્સ છે ને જબરદસ્ત રેસીપી। तो एक बार तमे बनावी अने ट्राय जरूरथी करजो, तमने पण एटली ज टेस्टी लागशे अने बाळको तो बाळको पण मोटाओने पण एटली ज भावशे अने ओछा तेलमांथी बने छे एटले हेल्धी पण एटली ज छे। तो फ्रेंड्स तमे बनावीने एक बार ट्राय जरूरथी करजो। थैंक यू फॉर वॉचिंग।